વેલકમ બેક. રાજ્યભરમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. હજુ આગામી કેટલાક દિવસો ગરમીનો ત્રાસ વધશે. હવામાન વિભાગની આગાહી છે કે આગામી 5 દિવસ ગરમીનો કહેર જોવા મળશે. સૌરાષ્ટ્રથી લઈને કચ્છ અને ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત સુધીમાં લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે. ગરમીનો કહેર શહેર શહેર. અડતાલીસ કલાક રહેશે તાપનું ટોર્ચર. આકાશી આફતથી ત્રાહિમામ. ઉનાળાની શરૂઆતમાં જ ગરમીએ હાહાકાર મચાવવાની શરૂઆત કરી દીધી છે. ત્યારે હવામાન વિભાગનું કહેવું છે કે આગામી દિવસોમાં હવામાન સૂકું રહેવાની સંભાવનાઓ છે. ગરમીથી છુટકારો મળવાની કોઈ સંભાવના નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 5 દિવસ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફારની શક્યતાઓ નથી, પરંતુ તાપમાનમાં ઘટાડો થશે. 24 કલાક બાદ કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાનમાં 1-2 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. છેલ્લા 24 કલાકમાં તાપમાન કેવું રહ્યું એ અંગે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં તાપમાન 40 ડિગ્રી કે તેની ઉપર રહ્યું છે, જેમાં અમદાવાદમાં મહત્તમ તાપમાન 41.1 ડિગ્રી છે, ગાંધીનગરમાં 41 ડિગ્રી, આ સાથે રાજકોટમાં 41 ડિગ્રી, અમરેલીમાં 40, સુરેન્દ્રનગરમાં પણ 40 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું છે. છેલ્લા 24 કલાકમાં ગાંધીનગર, ડીસા અને આણંદમાં રાત્રિનું તાપમાન પણ ઊંચું નોંધાયું છે. આ સાથે હવામાન વિભાગે રાહતના સમાચાર આપ્યા છે, જેમાં આગામી 5 દિવસમાં હીટવેવની કોઈ ચેતવણી નથી જણાવી. આને વાલે 5 દિવસમાં ગુજરાતનું મોસમ મુખ્ય તોર પર ડ્રાય બના રહેગા. સાથ હી અગર હમ બાત કરે અધિકતમ તાપમાન કી તો આને વાલે 5 દિવસમાં તાપમાન નોલા ચેન્જ મે બના રહેગા વિથ ફોલિંગ ટેન્ડન્સી, જિસમે સે આને વાલે 4-5 દિન જો હે તાપમાન 102 ડિગ્રી જો હે ફોલ હો સકતા હે ડે 2 ઓનવર્ડ્સ. વોર્મ નાઇટ્સ જો હે અગર ન્યૂનતમ તાપમાન કી બાત કરતે હૈ તો 3 જો હે જગહો પે હમે વોર્મ નાઇટ્સ દર્જ કી ગઈ. નોર્થ ગુજરાત રીજન હૈ જહાં પે તાપમાન અધિકતમ 40 ડિગ્રી સે ઉપર હૈ, વહાં પે ઉન હિસ્સો મે જો હે બનાસકાંઠા, ગાંધીનગર ઓર આનંદ જો હિસ્સે હૈ જહાં પે વોર્મ નાઇટ્સ જો હે દર્જ કી ગઈ હૈ. અમદાવાદમાં તાપમાન 38-40 ડિગ્રી જોવા મળી રહ્યું છે. આગામી 5 દિવસ પણ ગરમીથી રાહત મળવાની કોઈ શક્યતા નથી. માર્ચ મહિનાના અંતમાં જ જે ગરમી છે તે તમામ રેકોર્ડ તોડી રહી છે, ત્યારે અમદાવાદ સહિત અનેક શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો છે, ત્યારે તેની અસર જે રસ્તા છે તેના પર પણ જોવા મળી રહી છે. બપોરના સમયે જે ગરમી છે તે અસહ્ય થવાને કારણે રસ્તાઓ પણ ક્યાંક ને ક્યાંક રોજિંદા જીવન કરતાં સુમસામ નજરે પડી રહ્યા છે. અનેક વિસ્તારો એવા છે જ્યાં હીટવેવની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે આગામી 5 દિવસ જે વાતાવરણ છે તે વધુ સૂકું બનશે તે પ્રકારની પણ આગાહી છે તે વ્યક્ત કરવામાં આવશે. મહત્તમ તાપમાન જે છે તે 41 ડિગ્રીની આસપાસ નોંધાવવામાં આવી રહ્યું છે. ત્યારે મહત્ત્વની વાત એ છે કે દિવસે તો ખરી, પરંતુ આણંદ અને બનાસકાંઠામાં આગામી દિવસોમાં રાત્રિ દરમિયાન પણ જે તાપમાન છે તે સામાન્ય કરતાં વધારે જોવા મળશે. ત્યારે અમદાવાદ હોય, વડોદરા હોય, અમરેલી હોય કે સૌરાષ્ટ્રના અનેક ભાગ હોય, કચ્છ હોય કે પછી ભુજ હોય, અનેક શહેરો એવા છે જ્યાં 40 ડિગ્રીથી ઉપર તાપમાન જઈ રહ્યું છે અને સતત જે અસહ્ય ગરમી છે તેનો સામનો અત્યારે સામાન્ય લોકો કરી રહ્યા છે. ત્યારે આવી પરિસ્થિતિમાં જે ડિહાઇડ્રેશનનો શિકાર પણ લોકો થઈ રહ્યા છે અને તેના જ કારણે જે વિભાગો છે તેના તરફથી નાગરિકોને જે યોગ્ય પ્રમાણમાં પ્રવાહીનું સેવન કરવા માટે સૂચનાઓ તો આપવામાં આવી જ રહી છે, પરંતુ આ ગરમીના પ્રકોપ સામે યોગ્ય તકેદારીના પગલાં લેવાની પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે. આગામી દિવસોમાં ગરમી હજુ પણ અનેક રેકોર્ડ તોડે તેવી પણ શક્યતાઓ હાલ વ્યક્ત કરાઈ છે. આ તરફ સૌરાષ્ટ્રમાં પણ મચાવ્યો. સૌરાષ્ટ્રમાં રાજકોટમાં ગરમીનો પારો 39 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. ઉનાળાની શરૂઆતમાં જ રાજ્યમાં કાળઝાળ ગરમી છે તે પડી રહી છે.
રાજ્યમાં સૌથી ગરમ શહેરોમાં રાજકોટ શહેરનો સમાવેશ થાય છે અને તેની સીધે જ અસર છે તે રસ્તા પર જોવા મળી રહી છે. આપ જે પ્રકારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે રાજકોટના જિલ્લા પંચાયત ચોક ખાતેના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે વાહનોની અવર જવર તો થઈ રહી છે પરંતુ ખૂબ જ પાંખી હાજરી છે તે જોવા મળી રહી છે. જે પણ લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે તે પોતાના શરીરને ઢંકાય તે રીતે ગોગલ્સ હોય, દુપટ્ટા હોય, ટોપી હોય તે પહેરીને ઘરની બહાર છે તે નીકળી રહ્યા છે. રાજકોટ શહેરની વાત કરવામાં આવે તો આજે તાપમાનનો પારો છે તે મહત્તમ તાપમાન 38 ડિગ્રીથી પણ વધારે છે તે રાજકોટ શહેરમાં નોંધાયું છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સપ્તાહ સુધી હીટવેવ રહે તેવી પૂરી શક્યતા છે અને તેને જોતા જરૂરથી લોકોએ સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પણ લોકોને અપીલ કરવામાં આવી છે કે બિનજરૂરી 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી ઘરની બહાર ન નીકળવું જોઈએ અને જો નીકળો તો શરીર પૂરી રીતે ઢંકાય તે રીતે બહાર નીકળવું જોઈએ. આ ઉપરાંત ડિહાઈડ્રેશન ન થાય તે માટે જરૂરી પ્રમાણમાં પાણી સહિતના જે પ્રવાહી છે તેનો ભરપૂર ઉપયોગ છે તે કરવો જોઈએ. હીટવેવ ઉનાળાની શરૂઆતમાં જ આ પ્રકારની સ્થિતિ જોવા મળી છે તેને જોતા લોકોએ સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. જેમ જેમ ઉનાળો આગળ વધશે તેમ તેમ ઉનાળાનો ત્રાસ વધશે. હજુ તો શરૂઆત છે, હજુ જૂન સુધી ગરમી આવી રીતે હાહાકાર મચાવતી રહેશે. અમદાવાદથી રોનક વર્મા અને રાજકોટથી મોહિત ભટ્ટ સાથે બ્યુરો રિપોર્ટ ટીવી.